યુવાનોમાં ડ્રગ્સના સેવનનું પ્રમાણ વધી રહ્યું છે। તેનું સૌથી મોટું કારણ એ છે કે બજારમાં નશીલી દવાઓના રૂપમાં ડ્રગ્સનું વેચાણ બેરોકટોક થઈ રહ્યું છે। તમને માનવામાં નહીં આવે, પરંતુ પોલીસે એક એવા જ રેકેટનો પર્દાફાશ કર્યો છે, જેમાં ખુલ્લેઆમ ગેરકાયદે નશીલી દવાઓનું વેચાણ થતું હતું। નશીલી દવાઓનું બેરોકટોક વેચાણ। પોલીસે રેડ પાડી કર્યો પર્દાફાશ। ટીવી સ્ક્રીન પર દેખાતા પાન પાર્લરમાં ડેરી પ્રોડક્ટ્સ કે પાન મસાલાનું વેચાણ નથી થતું, પરંતુ અહીંયા નશીલી દવાઓનું બેરોકટોક વેચાણ થાય છે। વાત છે બહેરમપુરા વિસ્તારમાં આવેલ દેવાંશી પાન પાર્લરની। પાન પાર્લરના માલિક પંકજ ડાંગર ગેરકાયદેસર નશીલી કફ સિરપનો જથ્થો રાખીને વેચાણ કરી રહ્યા હતા। જો કે કાગડાપેટ પોલીસ સ્ટેશને બાતમી મળી હતી કે મોટી માત્રામાં નશીલી કફ સિરપનો જથ્થો પાન પાર્લરમાં આવ્યો છે, જેના આધારે કાગડાપેટ પોલીસે એક ટીમે આ પાન પાર્લર પર એક ડમી ગ્રાહક મોકલીને રેડ કરી હતી। ગ્રાહકે જઈને કફ સિરપ ખરીદતા પંકજે દવાની બોટલ આપી હતી અને તે જ સમયે પોલીસે રેડ કરી અને દુકાનમાંથી 22 જેટલી કફ સિરપ મળી આવી હતી, જે અંગે પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધ્યો અને આરોપી પંકજ ડાંગરની ધરપકડ કરી હતી। અહીંયા બહેરામપુરા મેરલીમાના મંદિરની સામેની સાઈડમાં પંકજભાઈ પ્રવીણભાઈ ડાંગર પોતાની પાન પાર્લરની દુકાનની અંદર ગેરકાયદેસર કોડિનયુક્ત કપ સિરપનું ગેરકાયદેસર લાયસન્સ વગર વેચાણ કરે છે, જે હકીકત આધારે અમે પ્રાથમિક પંચનામું કરી અને પોલીસ અધિકારી શ્રી જાડેજા સાહેબ અને અમો બધા અહીંયાથી રવાના થયેલા અને ત્યાં એની પાનની પાર્લર ઉપર ત્યાં રેડ કરેલી। રેડ દરમિયાન અમને એની કેબિનમાંથી કુલ 22 બોટલો મળેલી, જે 22 બોટલો અંગે લાયસન્સ અને બિલ અંગે પૂછપરછ કરતા તેને કંઈ સંતોષકારક જવાબ આપેલો નહીં। આરોપીની પૂછપરછમાં થયા ચોંકાવનારા ખુલાસા। 7 લાખ કરતા વધુની કિંમતનો જથ્થો જપ્ત। ધરપકડ કર્યા બાદ પોલીસે આરોપી પંકજ ડાંગરની પૂછપરછ હાથ ધરી હતી, જેમાં તેમણે અન્ય એક જગ્યાએ મકાન ભાડે રાખીને દવાનો જથ્થો સંતાડ્યો હોવાની કબૂલાત કરી હતી। જે જગ્યાએ પોલીસે રેડ કરી 7,000 કરતા વધુ નશીલી કફ સિરપનો જથ્થો કબજે કર્યો, જ્યાં પોલીસ પણ નશીલી કફ સિરપનો જથ્થો જોઈને ચોંકી ઉઠી હતી। કાગડાપીઠ પોલીસે કબજે કરેલી 7,000 બોટલોની કિંમત 7 લાખ કરતાં પણ વધારે થાય છે, જેથી પોલીસે નાર્કોટિક્સ એક્ટ મુજબ ગુનો નોંધી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ અને નાર્કોટિક્સ વિભાગને જાણ કરી છે। આરોપીની પૂછપરછમાં દવા સપ્લાય કરનાર રાજસ્થાનનો ભરત ચૌધરી હોવાનું સામે આવ્યું છે, જેથી પોલીસે તે વોન્ટેડ ભરતની પણ શોધખોળ હાથ ધરી છે। ઉપરાંત પંકજ ડાંગર છેલ્લા 2 વર્ષથી ગેરકાયદેસર કફ સિરપનું વેચાણ કરી રહ્યો હોવાની કબૂલાત કરી છે। ઘરની બાજુમાં જ એક ભાડેથી મકાન આવેલું છે, ત્યાં અમને મળેલ હકીકત આધારે ત્યાં રેડ કરતા 56 બોક્સ મળેલા, જેની કિંમત અંદાજે 7 લાખની આસપાસ થાય છે। ત્યારે બોટલો અંગે લાયસન્સ અથવા તો બિલ માગતા એની પાસે કંઈ હતું નહીં, જેથી આ તમામ વસ્તુ અમે કબજે કરી અમે એનડીપીએસ એક્ટ કલમ 8C 21C 29 મુજબ સરકાર તરફે ગુનો પીએસઆઈ જાડેજા સાહેબનો લઈ અને આ કામની આગળની તપાસ અમુક કરી રહેલ છીએ। કાગડાપીઠ પોલીસે કબજે કરેલી દવામાં કોડિન નામનું ડ્રગ્સ છે। મેડિકલ ક્ષેત્રે જેને સૌથી ખરાબ ડ્રગ્સ માનવામાં આવી રહ્યું છે, જેનો નશો લાંબા સમય સુધી રહે છે, પરંતુ દવાનું સેવન કરનાર વ્યક્તિના આંતરડા, લીવર અને હાડકાને સૌથી વધુ નુકસાન પહોંચાડે છે, જેથી કોઈપણ ડોક્ટરના લખાણ વિના તેનું વેચાણ કરવું ગેરકાયદે છે। તેમ છતાં 7,000 જેટલી નશાની બોટલ એક પાન પાર્લરમાંથી મળી અને તે દુકાનમાંથી દવાઓનું ખુલ્લેઆમ વેચાણ પણ થઈ રહ્યું હતું, ત્યારે તે કોની રહેમ નજર હેઠળ ચાલી રહ્યું હતું તે સૌથી મોટો પ્રશ્ન છે। મૌલિક ધામેચા, ઝી 24 કલાક, અમદાવાદ।